નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી YouTube ચેનલ માય ડિયર સ્ટુડન્ટ વિથ જિગ્નેશ સર. આપણે જે છે એ ડિબેન્ચરનો અભ્યાસ કરી રહ્યા હતા અને અગાઉ જે દાખલો જોયો એ સાદો દાખલો હતો કે જેની અંદર પૈસા મગાવવામાં આવે છે, સમયસર આપણને પૂરતા નાણાં મળી જાય છે. આજે જે આપણે દાખલો જોવાના છે ડિબેન્ચર જે છે પ્રીમિયમ થી બહાર પાડેલા હોય અને પ્રીમિયમના નાણાં મગાવવામાં આવે. આની અંદર પણ વધારાની અરજીઓ છે, અરજીઓ નામંજૂર કરવાની છે અને પ્રીમિયમના જે નાણાં છે એ પણ જે છે કંપનીને પૂરતા પ્રમાણમાં મળી જાય છે. તો આપણે ચાલો દાખલો જોઈએ. તો આપણને રકમ આપેલી છે ઉદાહરણ નંબર 2, ગુજરાત લિમિટેડ ₹200 નો એક એવા 10%ના. જો ખાસ યાદ રાખજો, ડિબેન્ચર હંમેશા ટકાથી ઓળખાય છે કે કેટલા ટકાનો ડિબેન્ચર છે. 10%ના 5000 ડિબેન્ચર 20%ના પ્રીમિયમ. મિત્રો અહીંયા જે છે ખાસ વસ્તુ યાદ રાખવા જેવી છે. શેર મૂડીમાં ફાઇનલ હતું કે 10 રૂપિયા હોય તો એકાદ દાખલામાં કદાચ એકાદ રૂપિયો હોય. બાકી ડિબેન્ચર ની અંદર દર વખતે કિંમત બદલતી હોય. જો તમે કિંમત 100 રૂપિયા ધારીને ગણી નાખો દાખલો ઉતાવળમાં તો તમારો દાખલો ખોટો પડે. અહીંયા જે છે આપણને ડિબેન્ચર કેટલા રૂપિયાનો આપ્યો છે? 200 રૂપિયાનો આપ્યો છે. તો ડિબેન્ચર કેટલા રૂપિયાનો છે એનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે જો એમાં ભૂલ પડશે તો તમારા દાખલામાં તમારે ભૂલી જવાનું કે માર્ક્સ મળશે. 20% પ્રીમિયમ, 200 ના 20% એટલે કેટલા પ્રીમિયમ થયું? 40 રૂપિયા પ્રીમિયમ થયું. પ્રીમિયમ થી બહાર પાડવામાં આવ્યા છે જેના પર નીચે મુજબ રકમ મંગાવવામાં આવી. અરજીમાં 60 રૂપિયા, મંજૂરીમાં 100 રૂપિયા, પ્રીમિયમ સહિત. એટલે કે અરજીમાં પ્રીમિયમ મંગાવેલું નથી, મંજૂરીમાં પ્રીમિયમ મંગાવેલું છે. આખરી હપ્તા વખતે કેટલા રૂપિયા મંગાવ્યા છે? 80 રૂપિયા. કુલ 8000 ડિબેન્ચર માટે અરજીઓ મળી છે, જેમાંથી વધારાની અરજીઓ નામંજૂર કરી તેના પરના નાણાં પરત કરવામાં આવ્યા છે અને હપ્તાની પૂરેપૂરી રકમ મળી ગઈ છે. મંજૂરીના હપ્તાની પૂરેપૂરી રકમ મળી ગઈ છે. સૌપ્રથમ તો આપણને અરજી કેટલી મળે છે? 8000 ડિબેન્ચર માટે અરજી મળે છે. અરજીમાં મગાવ્યા છે 60 રૂપિયા. તો આપણે જરૂરી ગણતરીનો પહેલો તબક્કો એટલે કે અરજી. તો હેડિંગ મારવાનું અરજી 8000 ગુણ્યા 60 એટલે કે 4,80,000 રૂપિયા. દોડીને ક્યાં જશે લોકો? બેંકમાં. બેંકમાં જઈને શું કરશે? અરજી. એટલે બેંક થઈ લેનાર એટલે બેંક ખાતે ઉધાર. કેની અરજી કરશે? 10%ના ડિબેન્ચરની. તો 10%ના ડિબેન્ચર અરજી ખાતે. જેટલી અરજી જમા કરો એટલી અરજી શું કરી નાખવાની? ઉધાર કરી નાખવાની. આગલા દાખલામાં મેં અહીંયા 1,80,000 પહેલા લખ્યા હતા કે આટલા પરત કરી દેવાના છે. અહીંયા મૂડી લખી છે. તમે બે માંથી જે પ્રમાણે તમને જે સુટેબલ લાગતું હોય બે એટલા માટે લખ્યા વાળા ફરતીવાળા કે ઘણીવાર વિદ્યાર્થીને કન્ફ્યુઝન હોય, સાહેબ આ ઉપર લખાઈ જાય તો હાલે કે ન હાલે? સાહેબ આ નીચે લખાઈ જાય તો હાલે કે ન હાલે? બેટા બે વસ્તુ હાલે, બે તમારી સાચી જ પડે, એમાં કાંઈ વાંધો નથી. તમારી પાસે 5000 ડિબેન્ચર છે તો 5000 ગુણ્યા 60 3 લાખ રૂપિયા તો તમારી મૂડી થઈ ગઈ. તો અહીંયા મૂડી કોના તરીકે ઓળખાય છે? 10%ના ડિબેન્ચર ખાતે. 4,80,000 માંથી 3 લાખ ને બાદ કરો એટલે બાકી કેટલા બચે? 1,80,000. તો 1,80,000 ક્યાં ખાતે આવી જાય? બેંક ખાતે આવી જાય. તો આપણે આની આમ નોંધ શું થઈ જાય? બેંક ખાતે ઉધાર તે 10%ના ડિબેન્ચર અરજી ખાતે. જેટલી અરજી જમા કરો એટલી અરજી ઉધાર થાય. 10%ની ડિબેન્ચર અરજી ખાતે ઉધાર તે 10%ના ડિબેન્ચર ખાતે અને તે બેંક ખાતે. ત્યાર પછી આવે છે આપણી પાસે ગણતરી એટલે કે મંજૂરીની. મંજૂરીમાં 100 રૂપિયા મંગાવ્યા છે, પ્રીમિયમ સહિત છે. હવે આપણી પાસે ડિબેન્ચર કેટલા છે? ફક્ત 5000. તો અહીંયા 5000 ગુણ્યા 100 એટલે કેટલા થઈ ગયા? 5 લાખ. તો 5 લાખ છે એની અંદર પ્રીમિયમની રકમનો સમાવેશ છે. પ્રીમિયમ કેટલા રૂપિયા છે? તો 200 રૂપિયાનો ડિબેન્ચર હતો, 20% પ્રીમિયમ છે. તો 200 ના 20% એટલે કેટલા થયા? 40 રૂપિયા પ્રીમિયમ થયો. તો 5000 ગુણ્યા 40 એટલે કે 2 લાખ રૂપિયા પ્રીમિયમ અને 5000 ગુણ્યા 60 એટલે 3 લાખ રૂપિયા શું થઈ ગઈ? મૂડી થઈ ગઈ. તો આના માટેની આમનો આપણે શું કરી શકાય કે 10%ની ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર તે જામીનગીરી પ્રીમિયમ ખાતે અને તે 10%ના ડિબેન્ચર ખાતે. ત્યાર પછી બીજી આમ નોંધ તો રૂટીન જ આવે કે લોકો ક્યાં જશે? બેંકમાં જશે. બેંક ખાતે ઉધાર અને શું કરશે? 10% ડિબેન્ચરની મંજૂરી જે છે એના પૈસા ભરશે. તો તે 10%ની ડિબેન્ચર મંજૂરી ખાતે. ત્યાર પછી હપ્તો આવે છે, સામાન્ય છે, કોઈ જ પ્રકારનું કાંઈ નવીનતાઓ નથી. બધાય ડિબેન્ચર હોલ્ડર બહુ ડાયા છે, બધાએ પૈસા ભરી દીધા છે. તો 5000 ડિબેન્ચર છે, હપ્તામાં 80 રૂપિયા લખે મંગાવ્યો તો 5000 ગુણ્યા 80 એટલે કેટલા થઈ ગયા? 4 લાખ રૂપિયા. તો હપ્તાની અંદર પૈસા મંગાવે છે, મળી જાય છે. તો 10%ના ડિબેન્ચર હપ્તા ખાતે ઉધાર તે 10%ના ડિબેન્ચર ખાતે. બેંક ખાતે ઉધાર તે 10%ના ડિબેન્ચર હપ્તા ખાતે. તો મિત્રો આમાં 6 જામ નોંધ આવે છે. 3 માર્કની અંદર જો બોર્ડ વાળાને એમ થાય કે પૂછવું છે તો આપણે એને ના પાડી શકતા નથી. તો અહીંયા ખાસ ધ્યાન રાખવું કે આવી કોઈ પણ વસ્તુઓ હોય અને ડિબેન્ચરની રકમ ખાસ ધ્યાનમાં લેવી. દર વખતે ડિબેન્ચરની રકમ બદલતી હોય તો તમે 100 રૂપિયા ધારીને જો દાખલો ગણી નાખો તો દાખલો ખોટો પડવાની શક્યતા જે છે એ ખૂબ જ વધી જાય છે. તો આશા રાખીશ કે આજના લેક્ચર આપને સમજાઈ ગયો હશે. ધન્યવાદ.